જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે શીખીશું વિષય ગણિત. કયો વિષય શીખીશું? ગણિત. તો કે આપણે આવતા વિડીયોમાં શું શીખી ગયા, આવતા ગયા લેક્ચરમાં શું શીખી ગયા આપણે? તો કે વર્કશીટ નંબર 9 થી 13 શીખ્યા હતા ને આપણે ગયા લેક્ચરમાં. શું શીખ્યા હતા? વર્કશીટ નંબર 9 થી 13. હવે આજે આપણે ભણીશું વર્કશીટ નંબર 14 થી વર્કશીટ નંબર 18. સમજ પડી ગઈ? તો આજે આપણે કાઢવાની છે ગણિતની સાપોથી. શું કાઢવાનું છે? તો કે ગણિતની સાપોથી. તો તમે તમારે બધાએ સાપોથી કાઢવાની છે, અને સાપોથીમાં કાઢો વર્કશીટ નંબર 14. પાના નંબર કેટલા છે? તો કે 52. કેટલા છે? પાના નંબર 52 જોઈ લીધું. હવે પાના નંબર 52 માં વર્કશીટ નંબર 14 કેટલા નંબર આપ્યા છે? વર્કશીટ નંબર 14. તો સૂચના વાંચીએ. સૂચના શું લખેલી છે? સૌથી મોટી સંખ્યા પર ગોળ કરો. કઈ સંખ્યા પર ગોળ કરવાનું છે? મોટી સંખ્યા પર ગોળ કરો. તો આપણે અહીંયા બે સંખ્યા આપેલી છે, એમાંથી જે સંખ્યા મોટી હોય તેની ફરતે ગોળ કરવાનું છે. તો અહીંયા લખેલા છે 9 અને 8. તો બંનેમાંથી જે સંખ્યા તમે એકડા બોલો એમાં જે આગળની સંખ્યા હોય તે મોટી કહેવાય, અને પહેલાની સંખ્યા હોય એને શું કહેવાય? નાની સંખ્યા. તો પહેલા શું આવે એકડા બોલો ત્યારે? 8. તો એ કેવા કહેવાય? નાના. અને 9 કેવા કહેવાય? મોટા. તો 9 ફરતે શું કરીશું આપણે? ગોળ. શું કરીશું? ગોળ. ત્યાર પછી છે 18 અને 19. તો પહેલા શું આવે એકડા બોલો ત્યારે? 18. 18 પછી 19. તો મોટું કોણ થયું? તો કે 19. પછી છે 14 અને 10. 14 અને 10 માં શું મોટું થાય? તો કે 1 ચોકડે 14. તમારે પણ પેન્સિલ થી રાઉન્ડ કરતા જવાના છે, મારી સાથે જ કરવાનું છે. પછી છે 17 અને 15. તો બંને માં કોણ મોટા થાય? કોણ મોટા થાય બાળકો? તો કે 17. ખબર પડી? પછી આવશે વચ્ચેનો ભાગ. તો એમાં શું લખ્યું છે? 1 અને 2. તો 1 અને 2 માં કોણ મોટું થાય? તો કે 2. પછી 12 અને 11. 12 અને 11 માં કોણ મોટું છે? તો કે 12. કોણ મોટું છે? 12. પછી 16 અને 15. 16 અને 15. તો બંને માંથી કોણ મોટું થાય? કોણ મોટું કહેવાય? 16. તો આપણે 16 ફરતે કરીશું રાઉન્ડ. પછી છે 13 અને 14. તો 13 અને 14 માં કઈ કોણ મોટું કહેવાય? તો કે 14. તો 14 પર કરીશું રાઉન્ડ. સમજ પડી ગઈ? ત્યાર પછી છે ત્રીજો વિભાગ. તો એમાં પહેલા શું લખેલું છે? 10 અને 12. તો પહેલા એકડા બોલીએ ત્યારે પહેલા શું આવે? 10. અને પછી શું આવે? 12. તો 12 અને 12 શું થાય? મોટા. 12 કેવા કહેવાય? મોટા. પછી લખેલું છે 10 અને 20. તો એ બંનેમાં કઈ સંખ્યા મોટી થાય? તો કે 20. કઈ સંખ્યા મોટી થાય? 20. પછી છે 17 અને 16. શું છે? 17 અને 16. તો એ બંનેમાં કોણ મોટું થાય? તો કે 17. સમજ પડી ગઈ બાળકો? પછી છે 13 અને 11. તો 13 અને 11 માં શું મોટું થાય? તો કે 13. શું મોટું?
પૂરું થયું તે ત્યાર પછી છે વર્કશીટ નંબર 15 શું છે વર્કશીટ નંબર 15 એમાં સૂચના વાંચો નાની સંખ્યા પર ગોળ કરો આપણે ઉપરના પ્રશ્નમાં શું જોયું હતું તો કે મોટી સંખ્યા પર ગોળ કરવાનું હતું જ્યારે એની પછીની એના પછીના પ્રશ્નમાં નાની સંખ્યા પર રાઉન્ડ કરો પેન્સિલથી ઘાટું રાઉન્ડ થવું જોઈએ ચાલો તો આપણે ભણીશું પહેલી લાઈનમાં શું લખેલું છે 3 અને 4 આપણે ઉપરના પ્રશ્નમાં શું કરતા હતા જે સંખ્યા પછી આવે લાઈનમાં તમે એકડા બોલો એમાં જે પહેલાની સંખ્યા હોય એ સંખ્યા નાની કહેવાય અને પછીની જે સંખ્યા આવે એને મોટી સંખ્યા કહેવાય તો 3 અને 4 માં 3 પહેલા આવે અને 4 પછી આવે તો 3 કેવા કહેવાય નાના કેવા કહેવાય તો આપણે 3 ઉપર કરીશું ગોળ પછી છે 13 અને 12 તો બંનેમાં કોણ નાનું થાય 12 શું થાય 12 પછી આવશે 12 અને 10 તો તેના પર રાઉન્ડ કરીશું 10 પર પછી છે 8 અને 10 તો 8 અને 10 માં કોણ નાનું કહેવાય તો કે 8 તમારે રાઉન્ડ કેવા કરવાના છે ઘાટા કેવા ઘાટા ત્યાર પછી વચ્ચેનો વિભાગ એમાં છે પહેલી લાઈનમાં શું લખેલું છે 5 અને 4 તો બંનેમાં કોણ નાનું થાય કે 4 તો 4 ઉપર કરો ગોળ પછી છે 15 અને 14 તો બંનેમાં સેના પર રાઉન્ડ કરવાનું તો કે નાનું હોય એના પર તો સેના પર રાઉન્ડ કરીશું 14 પર પછી છે 11 અને 10 તો સેના પર ગોળ કરવાનું સેના પર ગોળ કરવાનું 10 ઉપર સેના પર 10 ઉપર પછી આવશે 16 અને 17 તો એ બંનેમાં કોણ નાનું છે 16 કોણ નાનું છે 16 ચાલો ત્યાર પછી ત્રીજો ભાગ એમાં પહેલી લાઈનમાં લખેલું છે 9 અને 7 તો 9 અને 7 માં કોના પર ગોળ કરવાનું આપણે 7 પર પછી શું છે 17 અને 19 તો બંનેમાં કોણ નાનું કહેવાય 17 તો કરો ગોળ પછી છે 16 અને 18 તો એ બંનેમાં કોણ નાનું કહેવાય 16 અને 18 અને 17 તો 18 અને 17 માં કોણ નાનું કહેવાય તો કે 17 તો તમારે પણ મારી સાથે સાપોથીમાં કરતું જવાનું છે સારા અક્ષરે અને ઘાટા રાઉન્ડ કરવાના છે સમજ પડી ગઈ ત્યાર પછી આવે છે વર્કશીટ નંબર 17 શું આવે છે વર્કશીટ નંબર 17 સૌથી મોટી સંખ્યા પર ગોળ કરો આમાં કેટલી સંખ્યા આપી છે તમને 3 શું છે 3 ખબર પડી ગઈ તો 3 સંખ્યા આપેલી છે એમાંથી સૌથી મોટી સંખ્યા હોય એમાં શું કરવાનું ગોળ શું કરવાનું ગોળ ચાલો ત્યાર પછી છે અહીંયા 3, 4 અને 5 તો 3 સંખ્યામાં સૌથી મોટું કોણ થાય તો કે 5 કોણ મોટું થાય 5 પછી છે બીજી લાઈન 15, 19 અને 18 15, 19 અને 18 તો 3 માંથી કોણ સૌથી મોટું કોણ થાય તો કે 19 ત્યાર પછી છે 12, 14, 10 એ 3 માંથી કોણ સૌથી મોટું થાય તો કે 14 પછી છે 20, 15, 10 તો 3 માં કોણ મોટું કહેવાય 20
કર્યો રાઉન્ડ તમે ત્યાર પછી આવશે બીજો વિભાગ તો એમાં છે 3 9 13 તો કોણ મોટું કહેવાય 13 પછી શું લખેલું છે 6 8 7 તો શું કહેવાય મોટું સૌથી મોટું શું કહેવાય 8 પછી છે 18 17 15 એમાં સૌથી જે પછીની સંખ્યા હોય એને તમારે શું કહેવાની મોટી સંખ્યા કહેવાય શું કહેવાય તો આમાં 18 આપેલા છે 17 અને 15 પહેલા શું આવે 15 પછી 16 16 માં નથી લખેલા 16 પછી 17 અને 17 પછી 18 18 શું કહેવાય સૌથી મોટી સંખ્યા પછી 14 13 10 તો કે 3 માં મોટી સંખ્યા કોણ કહેવાય કે 14 સમજ પડી ગઈ ત્યાર પછી કઈ વર્કશીટ છે વર્કશીટ નંબર 17 કઈ વર્કશીટ છે વર્કશીટ નંબર 17 તો બધા સાબોથીમાં મારી સાથે સૂચના 5 છે સૌથી નાની સંખ્યા પર ગોળ કરો આ પ્રશ્નમાં વર્કશીટ નંબર 16 માં આપણે શું કર્યું હતું સૌથી નાની સંખ્યા હતી એના પર ગોળ કર્યું હતું જ્યારે આ પ્રશ્નમાં શું કરવાનું છે સૌથી નાની સંખ્યા પર ગોળ કરવાનું છે ચાલો ત્યાર પછી પહેલી સંખ્યામાં શું લખેલું છે 7 3 5 તેમાં જેના પર રાઉન્ડ કરવાનું જે સંખ્યા પહેલા આવે એની ઉપર રાઉન્ડ કરવાનું એકડા બોલો ત્યારે પહેલા 3 આવે પછી 5 અને પછી 7 તો 3 કેવા થાય સૌથી નાના સમજ પડી ગઈ ત્યાર પછી આવશે બીજી લાઈન એમાં છે 7 9 8 શું છે 7 9 8 તો એમાંથી સૌથી નાનું કોણ થાય તો કે 7 7 ઉપર કરો રાઉન્ડ પછી છે ત્રીજી લાઈન 19 18 અને 20 તો કે 3 માંથી સૌથી નાનું કોણ તો કે 18 કોણ નાના કહેવાય 18 ત્યાર પછી ચોથી લાઈન 15 18 19 એ 3 માં નાનું કોણ તો કે 15 કોણ નાનું થાય 15 પછી 14 13 અને 12 તો સૌથી નાનું કોણ થાય એકડે બગડે 12 સૌથી નાનું કોણ થાય એકડે બગડે 12 પછી છે 11 12 અને 13 તો એ 3 માં કોણ નાનું કહેવાય તો કે 11 કોણ નાનું કહેવાય 11 પછી છે 15 14 11 એ 3 માં સૌથી નાનું કોણ તો કે આપણે કોના પર રાઉન્ડ કરવાનું 11 પર પછી છે 20 11 અને 9 તો કોના પર રાઉન્ડ કરીશું 9 પછી છે 13 10 અને 12 તો સૌથી નાનું શું થાય કેટલા થાય 10 પછી 14 20 અને 13 તો 14 20 અને 13 એવા સૌથી નાના 13 કેટલા થશે 13 ત્યારબાદ ત્યાર પછીની સંખ્યા 18 19 અને 16 તો 3 માં નાનું કોણ થાય અને ત્યાર પછીની લાઈનમાં શું લખ્યું છે 20 19 18 તો સૌથી નાના 18 છે કોણ છે 18 ત્યાર પછી છે વર્કશીટ નંબર 18 શું છે વર્કશીટ નંબર 18 તો આપણે એમાં મારી સાથે તમારે સૂચના વાંચવાની છે ચાલો સૂચના વાંચો સરવાળા કરો
કરો. શું કરવાના છે? સરવાળા કરો. તો હું તમને અહીંયા સરવાળા કરતા શીખવાડું, એમ જ તમારે કરવાના છે અને સ્વાપોથીમાં લખવાના છે. ચાલો આપણે કરીએ પહેલો દાખલો. તો અહીંયા શું લખેલું છે? 0 + 6. શું છે? 0 + 6. તો 0 એટલે શું કરવાનું? આપણે એક પણ લીટો કરવાનો નથી. અને બાળિયા 6 લખેલા છે, તો કેટલા લીટા કરીશું? 1 2 3 4 5 6. તો 0 + 6, તો 6 આપણે 6 લીટા કર્યા. તો એ લીટા ગણીએ તો કેટલા લીટા થશે? તો કે 6. તો આપણે જવાબમાં શું લખીશું? 6 લખીશું. શું લખીશું? 6. સમજ પડી ગઈ? ત્યાર પછી છે બીજો દાખલો. તો બીજા દાખલામાં શું રકમ લખેલી છે? બીજા દાખલામાં રકમ લખેલી છે 6 + 2. તો 6 લખેલા છે, તો કેટલા લીટા કરીશું આપણે? 6. 1 2 3 4 5 6. અને 2 લખેલા હોય તો એની બાજુમાં 2 લીટા કરીશું. હવે આ લીટા આપણે સાથે ગણવાના છે. 1 2 3 4 5 6 7 8. જવાબમાં શું આવશે? 8. શું આવશે? 8. સમજ પડી ગઈ? ત્યાર પછી છે 7 + 1. તો આપણે 7 લીટા કરીશું. કેટલા લીટા કરીશું? 7 લીટા કરીએ. 1 2 3 4 5 6 7. અને નીચે કેટલા લીટા કરવાના? 1. તો આપણે આ બંને બધા લીટા સાથે ગણશું. 1 2 3 4 5 6 7 અને 8. તો જવાબમાં લખો 8. તો હવે આગળનો દાખલો શીખીશું. તેમાં કેટલા લીટા કરવાના? તો કે 5 અને 4. ચાલો કરો. 1 2 3 4 5. 1 2 3 4. તો આપણે આ બધા લીટા સાથે ગણશું. ચાલો તમારે પણ ગણવાના છે. 1 2 3 4 5 6 7 8 9. કેટલા થયા? 9. તો લખો 9. ત્યાર પછીના દાખલામાં શું છે? તો 8 + 0. હવે જે સંખ્યામાં 0 હોય ત્યારે જે સંખ્યા નીચે લખી હોય એ જ આપણે લખી દેવાની છે. અહીંયા છે 8, અહીંયા આપણે શું કર્યું હતું? 0 + 6. તો જવાબમાં કેટલા લખ્યા હતા? 6. એવી રીતે અહીંયા શું છે? 8 + 0. તો આપણે જવાબમાં કેટલા લખીશું? 8. હવે છે 4 + 4. તો કેટલા લીટા કરીશું? 4 4. 1 2 3 4. 1 2 3 4. તો આ બંને લીટા સાથે ગણશું. 1 2 3 4 5 6 7 અને 8. તો 8 લીટા આપણે કેટલા જવાબમાં શું લખવાનું છે? 8. કેટલા લખવાના છે જવાબમાં? 8. સમજ પડી ગઈ? ત્યાર પછી આવશે નવી લાઈન. નવી લાઈનમાં કયો દાખલો છે? 5 + 3. તો 5 લીટા કરીએ. 1 2 3 4 5. અને નીચે કેટલા કરવાના? 3. 1 2 3. હવે આપણે સાથે ગણીશું. 1 2 3 4 5 6 7 અને 8. લખો જવાબમાં 8. ત્યાર પછી 7 + 2. તો કેટલા લીટા કરવાના? ઉપર 7 અને નીચે 2. 1 2 3 4 5 6 7. 1 2. તો 7 + 2 કેટલા થશે? 1 2 3 4 5 6 7 8 9. કેટલા લીટા થાય? તો કે 9. તો જવાબમાં શું લખશું? 9. ત્યાર પછીનો દાખલો છે 3 + 3. શું છે? 3 + 3. તો આ તમારી 3 આંગળી છે, એમાં તમે બીજી 3 આંગળી નાખો તો કેટલી થાય? તો કે 1 2 3 4 5 અને 6. શું થાય?
ત્યાર પછી 2 + 1 તો આપણી બે આંગળી છે એમાં હું બીજી એક આંગળી નાખું તો કેટલી થશે 1 2 અને 3 તો શું લખવાનું 3 કેટલા લખવાના 3 ત્યાર પછી 6 + 3 તો 6 લીટા કરીશું અને એમાં 3 નાખીશું એમ ન કરવું હોય તો આપણે આંગળી પણ ગણી શકીએ આ છે અમારી 5 આંગળી અને એમાં 1 નાખો એટલે 6 આંગળી તો એમ આપણે કેટલી ઉમેરવાની છે 3 તો આ હું 3 આંગળી નાખીશ તો 6 + 3 એટલે કેટલી થશે 1 2 3 4 5 6 7 8 અને 9 કેટલી આંગળી થાય 9 હવે 6 + 0 આપણે કેમ મેં તમને પહેલા દીખલો દાખલામાં જ કીધું 0 + જે સંખ્યા લખેલી હોય એક સંખ્યા બે થી નીચે આપણે લખવાની છે તો અહીંયા આપણે લખીશું 6 × 6 તો આપણા દાખલા લખાઈ ગયા હવે આપણે શીખ્યા જે વર્કશીટ નંબર 14 થી 18 આ બધું જ તમારે સાપોથીમાં સારા અક્ષરે લખવાનું